આપણે ગૃહિણી હોઈએ ને તે ઘરમાં દરરોજ આવતા દૂધ ગરમ કરી બધી મલાઈ જાળવી અને કાઢી લઈએ, તેને સાચવી અને તેમાંથી માખણ, છાશ અને પછી ઘી બનાવી અને ઉપયોગમાં લેતા હોઈએ છીએ. પણ લગભગ બધાની ફરિયાદ એવી હોય છે કે માખણમાંથી ઘી બનાવીએ એટલે ઘી ઓછું બને અને કીટું વધારે નીકળે, એટલે કે ઘી બન્યા પછી વધારાનો માવો છે ને તે વધારે નીચે રહી જાય. તેનું શું કરવાનું? વર્ષોથી બધી ગૃહિણીની જેમ હું મલાઈનું માખણ અને તેમાંથી ઘી બનાવી ઘરનું જ ઘી રસોઈમાં ઉપયોગ કરું છું. પણ ફક્ત એક જ ટ્રીક કહો તો ટ્રીક, અથવા તો એવી રીતે કરું છું ને કે બધા માખણનું ઘી બને અને ઘી બન્યા પછી સાવ કીટું રહે નહીં, અથવા તો નામ માત્રનું જ કીટું રહે, જેથી બધા માખણનો સંપૂર્ણ ઉપયોગ થઈ અને ઘી વધારે બને. તો આ ઉપયોગી વિડીયો અંત સુધી સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. અહીં મેં 1 લીટર ગાયના દૂધની એમ ટોટલ 8 દિવસના દૂધની મલાઈ એકઠી કરી રાખી હતી અને આ મલાઈમાં 1 ચમચી દહીં ઉમેરી તેને 8 થી 10 કલાક સેટ થવા માટે રાખી દીધું હતું. હવે 10 કલાક પછી દહીં મલાઈમાં મિક્સ થઈ ગયું છે અને મલાઈ જામી ગઈ છે. તો આ મલાઈમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરશું. અત્યારે ઉનાળો છે એટલે મેં બરફવાળું ઠંડુ પાણી ઉમેર્યું છે, જેથી મલાઈમાંથી માખણ જલ્દીથી અલગ થઈ જાય. પણ જો શિયાળો હોય ને તો માખણ કાઢવા સમયે મલાઈમાં ગરમ સતપ પાણી ઉમેરવાનું, જેથી માખણ જલ્દી નીકળી જાય. આથી ગૃહિણીની જલ્દી માખણ નીકળવાની ફરિયાદ પણ દૂર થઈ જશે. હવે બ્લેન્ડર વડે બધું હલાવી અને મિક્સ કરશું. તમે જો આ રીતે મલાઈમાંથી માખણ બનાવવા માટે હેન્ડ વિસ્કરનો ઉપયોગ કરતા હોય તો તે પણ કરી શકો છો અને મિક્સરના લિક્વિડ જારમાં પણ બ્લેન્ડ કરી માખણ કાઢી શકાય છે. ટૂંકમાં આપણે જે રીતે મલાઈમાંથી માખણ બનાવતા હોય ને એ પ્રમાણે જ માખણ કાઢવાનું. માત્ર 2 થી 3 મિનિટ સતત બ્લેન્ડ કરતા હવે મલાઈમાંથી માખણ અલગ થઈ ગયું છે અને જુઓ ઉપર માખણ રહ્યું છે અને નીચે છાશ અલગ થઈ ગઈ છે. હવે બ્લેન્ડર કાઢી લઈશું અને બનેલા માખણમાં ચમચો ફેરવશું. અહીં માખણ અલગ થઈ છાશમાં તરી રહ્યું છે. તો હવે છાશમાંથી માખણ અલગ કરશું. પણ હવેની રીત ખાસ જોજો, કારણ કે હવે પછીની જે પ્રોસિજર કરશું ને જેથી આ જ માખણનો સંપૂર્ણ ઉપયોગ થશે અને ઘી બન્યા પછી જરા પણ કીટું નહીં નીકળે અને ઘી પણ વધારે નીકળશે. તો પ્રથમ આપણે એક પોળા બાઉલમાં આ રીતે માખણમાંથી બધી છાશ અલગ કરી લઈશું. પ્રથમ અલગ થયેલી છાશ એકદમ ઘાટી હોય છે અને સ્વાદમાં પણ ખાટી નથી હોતી, જેથી પીવામાં ઉપયોગ લઈ શકાય છે. કઢી બનાવવી હોય તો તે પણ બનાવી શકાય છે. હવે આ છાશને સાઈડમાં રાખશું. ત્યાર પછી અલગ થયેલા માખણમાં લગભગ 1 ગ્લાસ જેટલું નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય ને તેવું સાદું પાણી ઉમેરી દઈશું. માખણમાં પાણી ઉમેરાઈ જાય ને એટલે હવે તેને માખણ સાથે સતત ચલાવતા જઈ અને મિક્સ કરશું. અહીં આ રીતે મિક્સ કરતા જુઓ, માખણ પાણીમાં મિક્સ નહીં થાય, પણ માખણમાંથી દહીં કે છાશનો ભાગ અલગ કરી પાણી સાથે મિક્સ થઈ છાશ બનશે. અને માત્ર 1 થી 1.5 મિનિટ સુધી સતત મિક્સ કરતા આ રીતે બની અલગ થયેલી છાશ આપણે પહેલાં જે બાઉલમાં છાશ કાઢી હતી ને તેમાં જ ઉમેરી દઈશું. આ બનેલી છાશ પહેલી છાશ જેવી જ ઘાટી બનશે. બધી છાશ માખણમાંથી અલગ થઈ જાય ને એટલે ફરીથી માખણમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું સાદું પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા પછી ફરીથી એ જ રીતે માખણ સાથે પાણી મિક્સ કરશું. અહીં મિક્સ કરતા જુઓ, માખણમાંથી છાશનો ભાગ અને દહીંનો ભાગ પાણીમાં મિક્સ થઈ ગયો છે. પહેલી વખત જે રીતે ઘાટી છાશ અલગ પડી હતી ને તેવી નથી, પણ તેનાથી થોડી આછી છાશ અલગ થઈ છે. તો આપણે અલગ થયેલી આ છાશને ફરીથી બનાવેલી છાશના બાઉલમાં ઉમેરી દઈશું અને માખણ અલગ કરી લઈશું. અહીં મેં ગાયના દૂધની મલાઈમાંથી માખણ બનાવ્યું છે એટલે થોડું યેલોઇશ લાગે છે, પણ ભેંસના દૂધની મલાઈનું માખણ એકદમ સફેદ બને છે. હવે ફરીથી ત્રીજી વખત આ માખણમાં 1 થી 1.5 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. ફરીથી માખણ સાથે પાણી મિક્સ કરશું. પણ અહીં માખણને પાણી સાથે મિક્સ કરતાં તમે જોઈ શકો છો કે ગમે તેટલું મિક્સ કરવા છતાં હવે માખણમાંથી દહીં કે છાશનો ભાગ છે ને તે અલગ નથી થતો અને ઉમેરેલું પાણી પણ માખણ સાથે મિક્સ ના થતાં પાણી એકદમ ચોખ્ખું જ રહ્યું છે. ટૂંકમાં આપણે માખણમાંથી કીટા વગરનું પૂરેપૂરું ઘી બનાવવા માટે માખણને આપણે ત્યાં સુધી પાણી ઉમેરી સાફ કરવાનું કે જેથી માખણમાંથી છાશ બનવાની બંધ થઈ જાય અને એકદમ ચોખ્ખું પાણી બહાર આવે. જો આ સ્ટેપ પરફેક્ટ થશે ને તો માખણમાંથી ઘીનો ભાગ દૂર થશે અને કીટા વગરનું ઘી બનશે. આ રીતે 3 વાર કરવું પડે તો 3 વાર અથવા 4 કે 5 વાર કરવું પડે ને તો એ રીતે પણ કરવાનું, પણ પાણી ઉમેરી અને વ્યવસ્થિત માખણ ચોખ્ખું થવું જરૂરી છે. હવે આ પાણી પણ બનેલી છાશમાં ઉમેરી દેવાનું છે. અહીં હવે દહીં કે છાશના ભાગ વગરનું સંપૂર્ણ સ્મૂથ માખણ બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની લો ફ્લેમ પર માખણની કઢાઈ રાખી દઈશું. અહીં માખણને સતત ચલાવતા જઈશું અને ગરમ કરવાનું છે જેથી તેમાંથી ઘી બને.
પણ હા, આ સમયે યાદ રાખી ગેસની ફ્લેમ લો જ રાખવાની, જેથી માખણમાંથી ઘી બને ને તો તે બળે નહીં અને તેનો કલર પણ એકદમ સરસ આવે. અહીં જુઓ, માખણ ગરમ થતાં કઢાઈમાં ઉપર આવવા લાગે છે, એટલે જ ગેસની ફ્લેમ આપણે પહેલેથી લો રાખી અને મિક્સ કરતા જઈએ છીએ. માખણને સતત ચલાવશો, જેથી માખણમાંથી ઘી બની જશે. ધીમે ધીમે ઉભરો આવેલું માખણ પણ નીચે બેસી જશે. સતત મિક્સ કરતાં જેમ જેમ ગરમ થતું જશે ને તેમ તેમ માખણમાંથી ગરમ થઈ અને ઘી છૂટું પડવાની શરૂઆત થવા લાગે છે. પણ આ સમયે આપણે સતત મિક્સ કરવાનું છે. અહીં જેમ જેમ માખણમાંથી ઘી છૂટું પડતું જશે ને ત્યારે સતત આપણે મિક્સ કરતા રહીશું. પણ અહીં તમે ઘણી વખત જોયું હશે કે માખણમાંથી ઘી બનતી વખતે વાસણમાં કીટું એકદમ નીચે અને આસપાસ ચીપકી ગયેલું હોય છે. પણ અહીં તમે જુઓ, વાસણમાં ક્યાંય પણ માખણ કે તેમાંથી બનતું કીટું વાસણમાં ચીપક્યું નથી અને વાસણ એકદમ ચોખ્ખું રહ્યું છે. લગભગ 3 થી 4 મિનિટ ગેસની લો ફ્લેમ પર સતત મિક્સ કરતાં ઘી બનવાની એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. સાથે સાથે એકદમ સરસ ગોલ્ડન કલરનું બિલકુલ ટ્રાન્સપરન્ટ ઘી બની અને તૈયાર થાય છે. અને ક્વોન્ટિટી પણ જોઈ શકો છો, માત્ર 8 દિવસની મલાઈના માખણમાંથી કેટલું વધારે ઘી બન્યું છે. સાથે વાસણ પણ એકદમ ચોખ્ખું અને કીટું પણ નથી બન્યું. બનેલા ઘીને વધારે માત્ર 20 સેકન્ડ ગરમ થવા દઈશું, જેથી ઘી છે ને તે એકદમ સરસ પાકી જાય અને મહિનાઓ સુધી આ પાકેલું ઘી છે ને ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ સુગંધીદાર રહે. હવે એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઘીની કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. અહીં હું જે કન્ટેનરમાં ઘી રાખું છું ને તે જ કન્ટેનર પર સ્ટીલની ગળણી રાખી બનાવેલું ઘી તેમાં ગાળી લઈશું. અહીં ગાળવા સમયે ખાસ યાદ કરી અને સ્ટીલની જ ગળણી લેવાની, નહીં તો પ્લાસ્ટિકની ગળણી લેશો ને તો તે બળી જશે. બધું જ ઘી ગળણીમાં ગળાયા પછી તમે જોઈ શકો છો કે નામ માત્ર બદામી કીટું નીકળ્યું છે અને બનાવેલા વાસણમાં પણ તમે જોઈ શકો છો કે વાસણમાં ક્યાંય કીટું બિલકુલ નથી ચીપક્યું અને એકદમ ચોખ્ખું વાસણ રહ્યું છે. હવે ઘી ગાળેલી ગળણીમાં પણ ચમચી વડે કીટું પ્રેસ કરશું, જેથી ઘી બધું ગળાઈ જાય. અહીં જુઓ, ઘી ગળાઈ ગયા પછી અડધી ચમચીથી પણ ઓછું કીટું નીકળ્યું છે અને ઘણી વખત તો મારે આટલું કીટું પણ નથી નીકળતું. ઘી ગળાઈ ગયા પછી મારે કન્ટેનરમાં 500 ગ્રામ ઘી હતું અને 8 દિવસના દૂધની મલાઈમાંથી 350 ગ્રામ જેટલું ઘી બન્યું છે. માનવામાં નથી આવતું ને, પણ આ તો બિલકુલ તમારી નજરની સામે બન્યું છે કે માખણમાંથી બિલકુલ વેસ્ટેજ વગર બધા જ માખણનો ઉપયોગ થઈ ગોલ્ડન બ્રાઉન ટ્રાન્સપરન્ટ સુગંધીદાર ઘી બની અને તૈયાર થઈ ગયું છે. હવે અડધી ચમચીથી પણ ઓછું નીકળેલું કીટું પણ આપણે ફેંકી નહીં દઈએ. તેના બદલે શાક કે દાળમાં ઉમેરી દેશું ને તો પંજાબી શાકમાં માવો ઉમેરવાથી શાક વધારે સ્વાદિષ્ટ થાય છે ને તેમ આપણા ગુજરાતી દાળ શાક પણ સ્વાદિષ્ટ થઈ જશે. અને ઘી બનાવેલા વાસણમાં પણ ઘી વાળવું છે, માટે આપણે આ વાસણને સાફ કરવા ના રાખી દેતા તેમાં દાળ શાક વઘારી શકાય છે અથવા તો ઇડલી ઢોસાનું ખીરું પણ પલાળી શકાય છે. અને લોટ બાંધવો હોય ને તો આ વાસણમાં લોટ બાંધી લો ને તો અલગથી તેલનું મોણ ઉમેરવાની જરૂર નથી રહેતી. અહીં જુઓ, આ રીતે લોટ ઉમેરી બધો લોટ આ રીતે વાસણમાં ચારેય બાજુ લૂછી લેવાનો, જેથી બધો લોટ છે ને તે ઘીવાળો થઈ જશે અને પછી ઘીના મોણવાળા આ લોટમાંથી જોઈએ ને તે પ્રમાણે રોટલી, ભાખરી, પરોઠા, થેપલાનો લોટ ઉપયોગમાં લઈ શકાય છે. તો ફ્રેન્ડ્સ, આજે તમે જોયું ને એકદમ સરળ રીતે આપણે મલાઈમાંથી માખણ, છાશ અને બિલકુલ કીટા નીકળ્યા વગર ઘી બનાવ્યું. તો આ રીત ઘર ઘરમાં ઉપયોગી છે. તો ફ્રેન્ડ્સ, આ ઉપયોગી રીત તમારા સગા સંબંધી, ફ્રેન્ડ્સ બધામાં જરૂરથી શેર કરજો અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ એક ખૂબ જ ઉપયોગી રીત છે અને વર્ષોથી હું આ રીતે માખણમાંથી ઘી બનાવતી આવી છું. તમે એક વખત માખણમાંથી આ રીતે ઘી બનાવજો અને પછી મને કહેજો કે આ રીત સાચી છે કે નહીં અને તમને કેવી લાગી. જો ખરેખર આ રીત તમને ગમી હોય ને તો વિડીયોને લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવા ઉપયોગી દરેક વિડીયોના નોટિફિકેશન તમને તુરંત જ મળી રહે. આ સાથે સોશિયલ મીડિયા પર અમારા બધા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને લાઈક કરજો, જેથી ફેસબુક પર પણ તમે આ બધા વિડીયો જોઈ શકો. ફરી મળશું એક ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.